મુઠિયા તો આઈ એમ શ્યોર કે દરેક ગુજરાતીના ઘરમાં બનતા જ હશે. મારા ઘરે તો અઠવાડિયામાં 2-3 વાર બને છે, ને એમાં બી જ્યારે શિયાળાનો ટાઈમ હોય ને લીલા લસણની સીઝન આવે ત્યારે તો લીલા લસણના મુઠિયા ખાવાની મજા જ કંઈક અલગ છે. અને જરૂર ટ્રાય કરજો. સૌથી પહેલા મુઠિયા માટેનો લોટ બાંધવાનો છે, એના માટે થોડો ઘઉંનો કકરો લોટ લઈશું, એને થોડો ઓઇલથી મોઈ લેવાનો છે. આ પ્રોસેસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મારી મમ્મી એવું કહે છે કે આ પ્રોસેસ કરવાથી તમારા મુઠિયા જે છે સોફ્ટ થશે. તો બસ હવે એની અંદર ઘઉંનો લોટ, ચણાનો લોટ, આદુ મરચા લસણની પેસ્ટ, ઘણું બધું લીલું લસણ, મેથી, મીઠું, હળદર, ધાણા જીરું, લીંબુનો જ્યુસ, થોડી ખાંડ, લાલ મરચું અને તેલ નાખીને બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાનું છે. પછી પાણી નાખીને એનો એક સોફ્ટ મુઠિયા માટે જેવો લોટ બાંધતા હોઈએ એવો લોટ બાંધવાનો છે. હવે ફાઇનલી મુઠિયાને સ્ટીમ કરવા મૂકવાના છે. સ્ટીમરને સૌથી પહેલા ઓઇલથી ગ્રીસ કરીને પછી મુઠિયાને સ્ટીમ કરવા મૂકીશું, જેથી કરીને નીચે ચોટી ના જાય. તો બસ મુઠિયાને લગભગ 20-25 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું અને પછી જ્યારે કમ્પ્લીટલી ઠંડા થઈ જાય પછી એને કટ કરવાના છે. અગર ગરમ ગરમ તમે એને કટ કરશો તો બધા જ મુઠિયા જે છે એ તૂટી જશે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે મુઠિયા. તો બસ હવે ફાઇનલી મુઠિયાનો તડકા કરીશું. તડકા કરવા માટે એક પેનમાં તેલ લઈશું, એની અંદર રાઈ, જીરું, બહુ જ બધો મીઠો લીમડો, લીલા મરચા અને તલ નાખીને એની અંદર મુઠિયાને એડ કરી દઈશું અને એને ફાસ્ટ ફ્લેમ પર જ ટોસ કરવાના છે. જેટલા ફાસ્ટ ફ્લેમ પર મુઠિયાને ટોસ કરશો એટલા જ મુઠિયા જે છે થોડા ક્રિસ્પી થઈ જશે. તો ફાઇનલી આ મુઠિયાને તમે એન્જોય કરી શકો છો ચા સાથે, અથવા તો ટિફિન બોક્સમાં, અથવા તો તમે જ્યારે પણ બહાર જતા હો તો ડબ્બામાં લઈ જવા માટે આ પરફેક્ટ રેસિપી છે. અને એમાં પણ લીલા લસણના મુઠિયા, દૂધીના મુઠિયા, મેથીના મુઠિયા તો આપણે ખાતા જ હોઈએ છે, બટ ધીસ ઇઝ વન ઓફ માય ફેવરેટ વર્ઝન ઓફ મુઠિયા. આઈ જસ્ટ લવ ઇટ. મને જરૂર બતાવજો કે તમને આ રેસિપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં. એન્જોય.